كتاب الله العلي العظيم حسبنا الله نعم الوكيل نعم المولى نعم النصير أعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم الحمد لله رب العالمين الرحمن الرحيم والصلاة والسلام آپ رسول خدا نے سلام کری رہے چھے علی اشرف الانبیاء والمرسلین حبیبنا و نبینا و صفین المذنبین و رحمت للعالمین و بالقاسم محمد وأهل بيته الطيبين الطاهرين المعصومين المظلومين بسم الله ساتھ مڑی نے بسم الله الرحمن الرحيم اللهم كل وليك الحجة ابن الحسن صلواتك عليه وليا وحافظا وقائدا وناصرا ودليلا وعينا حتى تسكنه أرضك طوعا وتمتعه فيها طويلا اللهم صل بسم الله الرحمن الرحيم اللهم أخرجني من ظلمات الوهم وأكرمني بنور الفهم اللهم افتح علينا أبواب رحمتك وانصر علينا خزائن علومك برحمتك يا أرحم الراحمين رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقه قولي يا رب الزهراء بحق زهراء اسو صدر زهراء بجهور الحجة صلوات محمد اللهم صل على محمد نا بدارے ہنڈی لاگ والا سے معزز اور محترم سامعین کرنی جانے جناب سیدہ منتظرین امام زمانہ سوگواران مظلوم کربلا السلام علیکم ورحمت اللہ وبرکاتہ قرآن کے لفظ لفظ کی تصویر بن گئی قرآن کے لفظ لفظ کی تصویر بن گئی بیٹی سراپا باپ کی تصویر بن گئی بیٹی سراپا باپ کی تصویر بن گئی سہلی اگر تو چھا گئی دونوں جہان پر سہلی اگر تو چھا گئی دونوں جہان پر سمتی اگر تو چادر تطہیر بن گئی صلوات اللہم صلی علی محمد અને છે ને જૈફ લોકોને તકલીફ થવા લાગે છે એટલે આપણે આવ્યા આવે ને તો થોડી વાર બધાને ગરમી લાગશે પછી નહીં વાંધો આવે હા ચલો એક સરસ સલવાત પડો બધા મોહમ્મદ ક્યું ફખ્ર સે ન ઉમ્મે અબી હા કહે રસૂલ ક્યું ફખ્ર સે ન ઉમ્મે અબી હા કહે રસૂલ ઈશાન સી કિસી કો બેટી નહીં મિલી ईशान से किसी को बेटी नहीं मिली है मुर्तजा को नाज तरीके हयात पर है मुर्तजा को नाज तरीके हयात पर हसनैन को भी फख्र है जहरा सी माँ मिली सलवात मोहम्मद मोहम्मद वचिल फर्ज हूँ अल्हम्दुलिल्लाह अल्हम्दुलिल्लाह अपने पर नाज से क्या पड़े सैयदानी करनी सोची بس دعا چھے آغاز مجلس ماں اے ابل وقت فرض سے ازائے زہرا پر آوا والا مری دعا چھے کہ پروردگار عالم تمو سرو نے اول وقت مسلح پر جوانی امام زمانہ نے پہلی آواز پر لبے کہوانی توفیق عطا کرے عزیزانی گرامی خداوند متعال اپنی بدھانی توفیقات ماں خوب بدھارو کریں کم کے عزیزو ایاں الحمدللہ الحمدللہ જમાત નમાઝ થઈ રહી છે
तो एक बे लोकना सवाल हता तो इंशाल्लाह आपणे थोड़ुक इंशाल्लाह हूँ वधारे वार नहीं लो तमारू फकत 5 मिनिट के आजे सवाब बयान करीश अने काले थोड़ा मसला के जमात समाज नो सवाब पहला तो औरतो नमाज जमात पढ़े के नहीं सौथी पहली नमाज जमात में कोण कोण हतुं रसूले खुदा सल्लल्लाहु अलैहि वसल्लम जनाबे अली अलैहि सलाम अने जनाबे खदीजतुल कुबरा हता अम्मा सल्ले अला मोहम्मद आज सुधी कोई मसलो पूछवा नथी आव्यो आपा मॉल में जवाय बाजार में जवाय बोरा बाजार में जवाय कोई नथी पूछवा आव्यो अजीजा ने ग्रामी पड़दानी साथे जवाय बदे ज्यां जवुं होय त्यां અને અઝીઝાની ગ્રામી હત્તલ ઇમકાન કોશિશ કરો કે ઓરતો બજારમાં ના જાય. હા, પણ નમાજ જમાત છે, હજ છે, ઝારત છે, મજલિસો છે, બહેતરીન એવો પડદો કરો ને કે બીબી રાતી થઈ જાય બસ. ઇન્શાલ્લાહ અઝીઝાની ગ્રામી, તો જમાત નમાજનો સ્વભાવ શું છે? મર્દનો સ્વભાવ અલગ, ઓરતોનો સ્વભાવ અલગ, એવું કાંઈ નથી. જે નમાજે જમાત પડશે અઝીઝાની ગ્રામી, એ લોકોનો સ્વભાવ 40 વર્ષ સુધી ઘરમાં પડેલી નમાઝથી બહેતર છે એક વખતની નમાઝ મસ્જિદમાં જઈને ઇન્સાન બાદ જમાઅત પડે. હવે અઝીઝાની ગ્રામી, એટલો બધો સવાબ છે કે બધો સવાબ બયાન કરવા નથી માંગતી. એક તકબીરનો સવાબ અલગ છે, એક સજદાનો સવાબ અલગ છે. પણ જો અગર 10 જણા હોય, બોલાના છે ને બીજા 9 જણા છે, તો કોઈ સવાબ લખી શકતું નથી. જ્યાં સુધી મને યાદ છે 9 જણા હોય 72,009 જણ ભેગા થઈ જાય, એક મોલાના 8 જણા મામી, 72,800 રકાતનો સવાબ એક રકાતમાં મળશે. અઝીઝાની ગ્રામી ખુદા, અને અલ્હમ્દુલિલ્લાહ, જો જે લોકોને ઘરે જઈને કઈ તમે કામ, આજે ઘણા બધા એવા અહીંયા હશે કે જે લોકો અહીંયા મજલિસમાં હાજર હશે અને પાછા ઘરે ગયા હશે, ઘરે જઈને પાછા નમાઝ પડ્યા હશે ને સીધા આવી ગયા હશે, તો ઘરે તમે કઈ કામ નથી કર્યું, કઈ તમને કરવાનું નથી, તમારી કોઈ જવાબદારી નથી, તો તમે શું ફાયદો કર્યો ગયા ને આવ્યા? ખ્યાલ આવે છે શું ફાયદો થયો? હા, તમે ઘરે કઈક એવું કઈક ઇમ્પોર્ટન્ટ કામ હોય તમારું મૂકીને આવ્યા હોય, તમારા બચ્ચાની જિમ્મેદારી, જૈફોની જિમ્મેદારી, તો એ આપણે પહેલા સંભાળીએ તો તો બરાબર. પણ જો તમારે ખાલી આવવા જવાનો ટાઈમ અને નમાઝ જ પડાતી હોય તો પછી અહીંયા જ રહો, તાકે સુકૂનથી તમે તમારી કઝા નમાઝ પડી લેશો, કદાચ કદાચ તમે કોઈ જ્યારત પડી લેશો, તો ટાઈમ થઈ જતો હશે. મને નથી ખબર તમારી કેટલા વાગે મજલિસ ખતમ થાય છે, પણ અઝીઝાની ગ્રામી જમાત નમાઝ મળતી હોય ને, હા, એક તો બીજો આપણા મખરજ સહી ના હોય કે કઈ, તો બી આપણી નમાઝ, આપણે તો સુરા પડવાના ના હોય, નમાઝ જમાતમાં ઘણા લોકો કેમ નથી પડતા બોલે એટલું ને મસલામાં સમજ નથી આવતી. તો એવું ના થાય કે હું કાલે મસલા બયાન કરું ને તમને, એટલા માટે તમે આપણો એક જ મસલો શું કરવાનું છે, નિયત કરવાની. ભાઈ નિયત કેમ ગભરાવ છો? નિયત કેટલા જણના પાછળ પાછળથી પૂછે નિયત શું કરવાનું, કઈ બતાવે નિયત શું કરવાનું? જમાતની નિયત કરવાની, તો શું બોલવાનું? કઈ નહીં બોલવાનું, કઈ નહીં બોલવાનું, સીધા ઉભા રહેવાનું. એ તો આપણે સુરાદામાં બી ઉભા રહીએ છીએ. નિયત આપણે જે દિલમાં કરીએ છીએ એકલા હોઈએ ત્યારે, તો આપણને ખબર હોય છે આપણે એકલા પડીએ છીએ, તો આમાં ખબર હોય છે કે જમાત પડીએ છીએ, તો એ નિયત છે. કોની સાથે પડે છે મને ખબર પણ નથી કે કયા મોલાના છે, દાખલા તરીકે, તો કઈ વાંધો નહીં, જે મોલાના પડાવી રહ્યા છે, જે આલિમે દિન પડે છે એના પાછળ પડીએ છે. તો એ નિયત તો આપણી હોય છે જ અલ્હમ્દુલિલ્લાહ. કોઈ તમને પૂછે આજે તમે ફુરાદા પડ્યો કે ના, હું તો જમાત પડતી હતી, તો આ નિયત થઈ ગઈ. ધ્યાન એ રાખવાનું કે મોલાના કે જે પણ તમને જમાત નમાઝ પડાવતું હોય એ અલ્લાહ અકબર ન કે એના પહેલા તમારે કહેવા નથી. જો કોઈ અલ્લાહ અકબર પહેલા કહી દેશે મોલાના કે એના પહેલા, તો એની નમાઝ બાતિલ થઈ જશે. જરૂરી નથી કે પહેલી રકાતમાં વાળા અલ્લાહ અકબર કે પછી બીજી રકાત, પછી બીજી સફના, પછી એવું કઈ જરૂરી નથી. બહેતર છે કે આગળના લોકો પહેલા તકબીર કે પછી આપણે, પણ એ મુસ્તહબાતમાંથી છે. પણ મોલાનાની તકબીર પહેલા આપણી તકબીર થવી જોઈએ નહીં. અને ક્યાંય પણ આપણે આગળ નહીં જવાનું, બોલવામાં આગળ જઈએ તો ચાલે, પણ એક્શનમાં કાર્યમાં નહીં જવાનું. શું કરવાનું? અલ્હમ્દને કુલવલ્લાહ કે અલ્હમ્દને ઇનાન્સલ્લાહ કે જે પણ સૂરા મોલાના પડે, ચાહે મનમાં પડે ચાહે જોરથી પડે, આપણે પડવાના નહીં. જ્યારે જોરથી પડે સુકૂનથી સાંભળો, મગરી બિશામાં સુબામાં જોરથી પડશે, તમે સુકૂનથી સાંભળો. અને જ્યારે મોલાના ધીમે ધીમે પડે તો આપણે કેવી રીતે સાંભળવાના? આપણે તો સાંભળવાના છે, પણ આપણે સંભળાવવાનું નથી, તો આપણે શું કરવાનું? હા, આપણે જિક્ર કરવાનું, અલ્લાહ અકબર, સુભાન અલ્લાહ, અલ્હમ્દુલિલ્લાહ, જે પણ તમને પડવું હોય, અલગ અલગ પણ પડી શકાય. અને એક જ જિક્ર, દાખલા તરીકે મને કાંઈ નથી પડવું, મને લા ઇલાહા ઇલ્લલ્લાહ પડવું છે, કેમ કે મારા મકરનું ટેન્શન નથી, તો લા ઇલાહા ઇલ્લલ્લાહ પડો.
ખાલી સૂરા નહીં પડવાના, બીજું બધું પડવાનું. આપણે કુનુતમાં મોલાના દુઆ પડે છે, મને નથી આવડતી, મને મારી દુઆ પડવી છે. સજદામાં મોલાના દુઆ પડે છે, મને કંઈક બીજું પડવું છે, કાંઈ વાંધો નહીં. થોડા આગળ પાછળ જાઓ તો વાંધો નહીં, પણ મોલાના જે પડતા હોય એ આપણે પડીએ તો વધારે સારું. દાખલા તરીકે એ ધીરે ધીરે કહે છે સુભાન અલ્લાહી સુભાન અલ્લાહી સુભાન અલ્લાહ. મને સુભાન રબ્બિલ અઝીમ હવે હમદે બી પડી લેવું છે, સુભાન રબ્બિલ આલમ હવે હમદે બી પડવું છે, કાંઈ વાંધો નહીં, પડી લો. પણ એ જે પડતા હોય આપણે પડીએ તો એમના સાથે સાથે અથવા પાછળ એ વધારે સારું. આગળ સાથે આગળ તો જવાનું નથી. મોલાના રૂકુમાં જઈને પહેલા મારે રૂકુમાં નથી જવાનું. મોલાના સજદામાંથી સજદામાં જઈને પહેલે મારે સજદામાં નથી જવાનું. મોલાના સજદામાંથી ઉઠેના પહેલા મારે ઉઠવાનું નથી. તો પછી મારે સાથે જવાય અને કા પાછળ જવાય? તો સાથે જવું બહેતર કે પાછળ જવું બહેતર? પાછળ જવું બહેતર. એટલે કોઈને પાછળ જઈએ ને તો સાથે બહુ બહુ તો સાથે થઈ જઈએ, આગળ ના થઈ જઈએ, એટલે ભૂલ ના થાય. આપણે સજદામાં દાખલા તરીકે હું રૂકુ કરીને સીધી ઊભી રહી, હવે હું સજદામાં જઉં છું, તો જયારે હું સજદામાં જવા માંગુ ને કે હું સજદામાં જઈ રહી છું, તો માથું નહીં મૂકી દેવાનું, થોડું ઊંચું રાખવાનું. જેવું મોલાનાનો અવાજ આવે સુભાન અલ્લાહ, તો માથું મૂકી દેવાનું, કોઈ દિવસ ભૂલ જ નહીં પડે. પછી કેવી રીતે જોઈન થવાય ને એવું તમે મને કહેજો, તમને જરૂરત હોય તો આપણે મસલા કરશું. અને આ વખતે મેં મસલા ખાસ કાંઈ લીધા નથી, કેમ કે મને થોડું પાંચ જ દિવસ મજલિસ પડવાની છે. અને અલ્હમ્દુલિલ્લાહ અલ્હમ્દુલિલ્લાહ, ખુદા આપણા આપણને તૌફીક આપે કે આપણે ઇન્શાલ્લાહ 8 વાગ્યા સુધીનો ટાઈમ કરી નાખ્યો છે, 8 વાગ્યા સુધી પડીશ. બસ ખુદા આપણા વક્તમાં બરકત આપે. થોડું થોડું તમને નમાજ જમાતનું કહીશ, કેમ કે મન થાય છે કે તમારે ત્યાં સગવડ છે તો તમે પડો. ખાસ કરીને તમે અહીંયા હાજર હોવ તો જમાત જ પડો. હમણાં વચ્ચે મને એક વાત અહીંયા આવવાનું થયું હતું, તમે જોયું કે બધા જમવા બેસી ગયા, બધે અલ્હમ્દુલિલ્લાહ હવે નમાઝના વખતમાં બધા નમાઝ જ પડે છે વધારે કરીને. અઝીઝાની ગ્રામી અલ્હમ્દુલિલ્લાહ એક ઇન્કલાબ આવ્યો છે, એક ચેન્જ આવ્યો છે, તો આપણે પણ ચેન્જ લાવશું ઇન્શાલ્લાહ. નમાઝના વખતે શું ફરક પડી જાય છે કે આપણે 10-15 મિનિટ વહેલા જમીએ કે પછી જમીએ, નમાઝ અવલે વખત પડી લો, પછી જો તમે તમારી જિંદગીમાં કેટલો ઇન્કલાબ આવે છે. આ નમાઝ અઝીઝા નિગ્રામી એક રૂહાની અસર જિંદગીમાં નાખશે, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. નમાઝ કબૂલ તો બધા અમાલ કબૂલ ઇન્શાલ્લાહ. અઝીઝા નિગ્રામી આપણે થોડું નમાઝ પણ જોશું, પણ આજે હું તમને જ્યાં કે મેં કાલે તમને બે લકબ બીબી નાખીધા હતા, એક હતો અન્નાના અને બીજો લકબ હતો બીબીનો અતુફા. અન્નાના મીનિંગ થતો હતો દર્દ રાખવાવાળી. બીબીને એટલું દર્દ છે આપણા માટે. અઝીઝા નિગ્રામી જ્યારે પણ કોઈ સાહી બીબી પાસે માંગે છે, બીબી એને અતા કરી દે છે અને એક અતુફા એટલું આપે છે બીબી કે સેરાબ થઈ જાય. આજે આપણે જોઈશું બીબીનો એક લકબ રહેમા છે. એટલે શું? રહેમ કરવાવાળી. અઝીઝાની ગ્રામી, તો મારો તમને સવાલ છે કે જો અલ્લાહની જે અલ્લાહ સુબહાનુ તાલાએ પોતાની જે સિફતો છે ને એ અઝીઝાની ગ્રામી એના એમ કહો ને કે એ સમજવા માટે એમ આવી હસ્તીઓને આપણી પાસે મોકલે કે અલ્લાહ કેવો રહેમાન હશે, તો આપણે શું જોઈએ છે કે અલ્લાહ રહેમના 100 હિસ્સામાંથી મારી માને આપી છે, માં આટલી રહેમ કરવા હોય તો અલ્લાહ કેવો હશે. એટલે બીબીના ઝરીએ આપણે અલ્લાહને ઓળખીએ કે બીબી રહેમા છે. કેવું રહેમ કરતી હતી? કોઈ પણ આવે, અર્શવાળા પણ લઈ ગયા અને ફર્શ વાળા પણ લઈ ગયા, અને પોતે ભૂખ્યા રહીને પણ આપ્યું છે કઈ. અચ્છા તો રોટી હતી તો આપી ને, એવું પણ બન્યું છે કે બીબી પાસે કાંઈ નહોતું, શું આપ્યું? ચાદર આપી. શું આપ્યું? ગુલુબંધ આપ્યું. તો બીબી કેવી છે? રહેમા છે. અલ્લાહના બે નામ છે, રહેમાન અને રહીમ. તો તમે મને બતાવો કે રહેમાન ને રહીમ મને તો સરખું લાગે છે, એ ફર્ક છે અંદર? રહેમાન નો મીનિંગ શું થાય છે અને રહીમ નો મીનિંગ શું થાય છે? માશાલા માશાલા, વેરી ગુડ. રહેમાન તમે પાસે છે ને આપ કિતાબ? રહેમાન બધા માટે, ચાહે નમરૂદ હોય, ચાહે ફિરોન હોય, ચાહે કારૂન હોય, ખુદાઈનો દાવો કરવા વાળા માટે પણ અલ્લાહ શું છે? રહેમાન છે. રહેમ કરશે, કરી જ છે અલ્હમ્દુલિલ્લાહ. પોતાની બધી મખલું પર, ચરીન હોય, પરીન હોય, બધા પર રહેમ કરશે. પણ રહીમ ફકત અને ફકત મોમિનો માટે છે. હા, ઇન્શાલ્લાહ. ખુદા કરે આપણે મોમિન હોઈએ, ખુદા કરે આપણા ઈમાન સલામત હોય. અને ઈમાન સલામત રાખવાનો એક વાહિદ રસ્તો છે ગુનાહથી બચો, એક ગુનાહ બી ના થવું છે. કોશિશ કરો. અલ્લાહ આપણને હરામ કીધું છે ને ગુનાહ, હા, તો અઝીઝો એવું નથી કે આપણને શક્તિ નથી આપી હરામથી બચવાની. કોઈ વસ્તુ વાજિબ કીધું છે તો એની શક્તિ નથી એવું જરાય નથી.
આપણે એવા હોલમાં છે કે જિંદગીમાં એક ગુના ના થયો હોય, માસૂમની વાત નથી કરતી, હોલમાં એક વાજીબાત છૂટી ના હોય, અલ્હમ્દુલિલ્લાહ. ખેર અઝીઝો, તો બીબી કેવા છે? રહેમા. એમનું એક લકબ રહેમા છે. તમે કોઈ દિવસ મૈમુના નામ સાંભળ્યું છે? સૈયદ લોકો વધારે રાખતા હોય છે. અલ્હમ્દુલિલ્લાહ, મૈમુનાનો મીનિંગ શું થાય છે? બરકતવંતા, મુબારક. આ સીધો બીબીનું એક નામ મુબારકા બી છે અને એક નામ મૈમુના છે. મૈમુના એટલે બરકતવંત. તમે જુઓ બીબી અઝીઝાની ગ્રામી, અગર જ્યાં સુધી રસૂલ હતા, અલી હતા, ઇમામ હસન હતા, ઇમામ હુસેન હતા, આ તફહીર ક્યારે નાઝિલ થઈ? જ્યારે ફાતેમા, જ્યારે પંચતમ ભેગા થયા. કેટલા મુબારક હતા બીબી, કે એ મૈમુના છે. અઝીઝાની ગ્રામે તમે જોયું મુબાહેલામાં શું થયું? એ જે ડેલિગેશન આવ્યું હતું ઈસાઈઓનું, અઝીઝાની ગ્રામે રસૂલ ખુદાને મળ્યું હતું. અલી અલીસામ સાથે મુલાકાત થઈ હતી, ઇમામ હસન ઇમામ હુસેન સાથે મુલાકાત થઈ હતી. હા, તોય મુબાહેલા કરવાનું નક્કી થયું. અને પણ જયારે મુબાહેલામાં બીબી ગયા છે મેદાનમાં, બીબી જેટલી વાર ઘરથી બહાર નીકળ્યા છે ને, અહમ અહમ કામોમાં બહાર નીકળ્યા છે. દીનની દિફા માટે નીકળ્યા છે. હા, કોઈની અયાદત માટે ગયા, કોઈની ગુસ્લ આપવા માટે ગયા, હજ વિધિ એ કરી, હા, મુબાહેલામાં ગયા, બાગે ફિદકમાં ગયા, એક એક અસહાબના ઘરે જઈને અઝીઝાની ગ્રામી એક એકને જઈને ગધી યાદ અપાવી છે. ગધીના મેદાનમાં પણ હતા બેબી અઝીઝાની ગ્રામી. પણ જયારે નીકળ્યા છે ને, હા, જયારે યહૂદીઓ બોલાવ્યું હતું શાદીમાં, તો ત્યાં પણ બીબી ગયા હતા. એટલે જયારે નીકળ્યા તો દીનની મદદ જ હોય બસ નીકળવાનો હેતુ. હા, તો આપણે શું વાત થતી હતી કે બીબી જયારે મુબાહેલામાં ગયા તો એ ઈસાઈઓના જે મોટા વડા હતા એને શું કીધું? હું એવા ચહેરાઓને જોઈ રહ્યો છું કે અગર પહાડને હટવાની દુઆ કરશે તો પહાડ એની જગ્યાથી હસી જશે, અને જો આ લોકોએ મુબાહેલા કર્યો તો ઈસાઈઓનું નામો નિશાન નહીં રહે. અઝીઝાની ગ્રામની બે મોટા મઝહબ છે દુનિયામાં, ઈસાઈઓ પર ઇસ્લામની જીત થઈ. એ ફાતેમા ઝહરાના, એ બરકતવંતા બીબી, એ મૈમુના બીબીની હાજરી થયા થયું. અને અઝીઝાની ગ્રામી, તમે જો બીબીને ક્યાંય પણ, હા, ખાલી ચાલો બીબી રોતા ગયા, બીબીની ચાદર ખાલી ગઈ હતી. શું થયું? યહૂદી ચાદર જોઈને ઈમાન લઈ આવ્યો. તો તમે જુઓ કે બીબી કેટલા બરકતવંતા છે દીન માટે, ઇસ્લામ માટે, અલી અલ ઇસ્લામ માટે. અઝીઝો, તો એક બીબી, બીબીનું લકબ મૈમુના છે, એક લકબ રહેમા, એક બીબીનું લકબ અઝીઝાની ગ્રામી શફિયા છે. તો શફિયા આપણે કીધું સાફીએ રોજે જજા છે, કયામતના દિવસે બીબી શફિયા છે. શફિયા છે એટલે શફાઅત કરનાર. અઝીઝો, એ તો બધાને ખબર છે કે બીબી શફાઅત કરશે, હે ને? અને કેટલી શફાઅત કરશે? અઝીઝાની ગ્રામી એક એક હુસેન આઝાદાને જ્યાં સુધી દાખિલે જન્નત નહીં કરે, દાખિલે ને ખાલી બીબીની શફાઅત કરે તો પછી કોણ કરશે? બીબી જેની શફાઅત કરી હશે ને એ બી દાખલ નહીં થાય. એ પણ કહેશે અમારી અઝમત પણ ઓળખાવી જોઈએ કે અમે બીબીના શિયા છે. એ લોકો બીજા નહીં કરશે, એ લોકો બીજા નહીં કરશે, એ લોકો બીજા નહીં કરશે. રહી કોણ જશે કયામતના મેદાનમાં? નાસીબી રહી જશે, જે હેબતના દુશ્મન છે. કાફીરો રહી જશે, કુફર કરનાર રહી જશે. અને બીજા મુનાફિકો રહી જશે, જેના દિલમાં કઈ અને જબાન પર કઈ. પાછીમાં મામ કહે છે કે એવી રીતે વિનશે બીબી કયામતના મેદાનમાં પોતાના હુસેનના ચાહવા વાળાઓને કે જાણે મુરઘી દાણાને મીણી રહી. અઝીઝો, બીબી કેટલી, બીબીને આ જ વસ્તુની કેટલી પસંદ છે કે જ્યારે બીબીની શાદી થઈ છે, અઝીઝાની ગ્રામી જ્યારે મહેરની વાત થઈ છે, તો બીબી કહે છે કે મારી મહેર આમ હોય તો જેવી જ હશે. કે તમે શું ચાહો છો? તો શું માંગ્યું? શફાઅત માંગી, શફાઅત માંગી. પોતાના માટે કંઈ માંગ્યું નહીં. ખુશીની વાત છે ને, જ્યારે શાદી થઈ રહી હોય, આપણે તમે જોજો છોકરીઓને, હે, એ લોકો કેવા પોતાનામાં મસ્ત હોય છે, કેટલા મસ્ત હોય છે જ્યારે છોકરીઓને શાદી હોય છે. આપણી બીબી આપણને નથી ભૂલ્યા, મસ્તીમાં નથી આવ્યા. અઝીઝાની ગ્રામી શાદીની રાતની સવાર થઈ છે ને, તો અલા અલીસામ રસૂલે ખુદાને કહે છે, મેં ફાતેમાને ઇબાદતમાં મદદગાર જોયા. આપણે એમની કનીઝો છે, આપણા માટે નમૂને અમલ કોઈ નથી, ફાતેમા સહરા છે. અગર ઇમામે જમાના કહેતા ઉસ્વાસના મારા માટે મારી દાદી છે, તો આપણે કેમ ના એમને નમૂને અમલ બનાવીએ? પાછા ફરીએ, બીબી શફિયા છે, તો બીબીને અઝીઝાની ગ્રામી શફાતનો હક તો મળ્યો છે. બીબીને આ દુનિયાનો બહારુ અનમાર ભાગ 43માં અલગ અલગ બે રિવાયત છે, એમાંથી એકમાં છે કે ચોથો હિસ્સો મળ્યો. મને બહુ નમાઈ લાગી, ખુદાએ ચોથો હિસ્સો આપ્યો દુનિયાનો,
આખી દુનિયા આપી દેવી જોઈએ ને બીબીને, કેમ જમીનનો ચોથો હિસ્સો આપ્યો હશે? અમે કોઈ આલિમથી નથી સાંભળી, મેં પોતે વિચાર્યું તો મને આ જવાબ મળ્યો. અઝીઝા ને ગ્રામી, જમીનના 3 હિસ્સામાં હું જયારે સ્ટુડન્ટ હતી, હા, તો મને ખબર છે કે જમીનના 3 હિસ્સા પર પાણી છે. આપણે જયારે નકશો જોતા હતા તો આપણે શું જોતા, દુનિયાના નકશામાં 3 હિસ્સા પર પાણી ને 1 હિસ્સા પર, એટલે બધી જમીન બીબીને આપી દીધી છે. શેમાં? મહેરમાં. હવે કોઈ દુશ્મને ફાતેમા ઝહરા સલામુલ્લાહ અલયહા વસલમને જમીન પર ચાલવાનો હક નથી રહેતો, કેમ કે બીબી, આ જમીન બીબીની છે. અને દરિયાનું પણ પાણી આપ્યું છે અઝીઝાની ગ્રામી, એનું પણ અલગ અલગ નહેરો ને બધું છે, અલગ અલગ દરિયાને. પણ બીબીને જન્નત બી આપી ને જહન્નમ બી આપી. જન્નત તો મને તરત સમજમાં આવી ગઈ કે તો ખાતું ને જન્નત છે, અને અલ્લાહ એમને જન્નત આપી દીધી. પણ જહન્નમ કેમ આપી હશે? પોતાના ચાહવા વાળાઓને જન્નતમાં નાખશે, પછી ઓલા બધાને રાખશે ક્યાં? જહન્નમમાં નાખી દેશે. અઝીઝાની ગ્રામી, એમના શોહર શું છે? કસીમના વજનના છે. એમના દીકરાઓ શું છે? જવાના ને શું છે? જન્નતના જવાનોના સરદાર છે. અલ હસન અલ હુસેનો સૈયદા શબાબે એહલે જન્ના. આગળ શું છે? જન્નતના જવાનોના સરદાર ઇમામ હસન ઇમામ હુસેન થઈ ગયા. તો હવે અલી સરદાર જન્નતના જવાનોના ઇમામ હસન ઇમામ હુસેન છે, તો શું અલી અલી સામ કરતા ફસીલત વધી ગઈ ઇમામ હસન ઇમામ હુસેની? નહીં. આગળ છે હદીસમાં શું છે? અલ હસનો વલ હુસેનો સૈયદા શબાબ એહલે જન્ના વ અબુહુમા વ ખૈરુહુમા, અને એમના બાબા એના કરતા વધારે બહેતર છે. અઝીઝા ને ગ્રામી, ફાતિમતુ ઝહરા સલામુલ્લાહ અલયહા વસલમ એક રકમે તમને શું કીધું? શફિયા. એવી રીતે અઝીઝા ને ગ્રામી, બીબીના તો બહુ બધા લકબ છે, પણ હું તમને ખાલી થોડાક જ કરાવવાની છું. અને આપણે કઈ આટલી નાની મજલિસમાં બધા લકબને નહીં પહોંચી વળીએ, પણ જો કે બીબીનો એક લકબ અઝીઝા ને ગ્રામી છે, આજે મને તમને કરાવવાનું છે, એમાં છે સફિકા. સફિકા એટલે શફકત કરવા વાળા, શફકત કરવા વાળા છે બીબી. અને એ આપણે નહીં સમજી શકીએ અઝીઝો, પણ એટલું છે કે સૌથી મોઅસ્સર વાસ્તો, સૌથી મોઅસ્સર વાસ્તો ફાતેમા ઝહરાનો છે. અને તમે 3 રીતે વાસ્તા આપી, તમે 3 રીતે માંગી શકો. તમે બીબીને કહી દો, બીબી તમે સફકત કરો, તમે મારા પ્રોબ્લેમનો હલ કરી દો, તમે મારા પર મહેરબાની કરો. ડાયરેક્ટ બીબી પાસે માંગી શકો, ઇજાજત છે. આપણને ખબર છે કે આપ ખુદાવંદ આલમે બીબીને એટલો મરતબો આપ્યો છે. હવે તમે જુઓ કે પછી બીજી કેવી રીતે માંગી શકે? અલ્લાહને કહી શકાય, ખુદા તને ફાતેમાનો વાસ્તો. અને ત્રીજી રીત છે, ખુદા તને ફાતેમા ઝહરાના હકનો વાસ્તો. અઝીઝા ને ગ્રામી, જે રીતે તમે માંગવું હોય, અને બીબી કાલી પોતાના પર સફકત કરે છે એવું નથી, એવા પણ કિસ્સા તારીખમાં મોજૂદ છે કે જેમાં અઝીઝા ને ગ્રામી એવા લોકો કે જે બીબીને માનતા બી નથી, ખાલી મુશ્કેલીમાં આવ્યા છે ને એટલે બીબી પાસે માંગે છે કે ચલો અઝીઝો. અને બીજા લોકો બીબી પાસે માંગેમાં શું નવાઈ? અફસોસની સાથે કેવું પડે છે, દિલ ભણી રહ્યું છે, અફસોસની સાથે કેવું પડે છે કે આપણા કેટલાય લોકો ચૌચૌદ માસ મીન હોવા છતાં ક્યારેક ચાલ્યા જાય છે બીજે. આખી દુનિયાનું કોઈ બી બાપુ બાપુ હોય, શું ફાતેમા ઝહરા કરતા એની અઝમત વધી ગઈ? નઉઝુબિલ્લા, ઇમામે જમાના કરતા વધારે, અલ્લાહ કરતા વધારે કોઈ તમને મળી ગયું કે તમે એવા દર પર જતા રહ્યા? બોલે મારી મુશ્કેલી દૂર નથી થતી. અઝીઝાની ગ્રામી, તમે જુઓ ફાતે એક્ચ્યુઅલમાં જન્નત શેમાં છે? મુશ્કેલીઓમાં ઘેરાયેલી છે. અહીંયાનો અઝીઝાની ગ્રામી, દુનિયાની કડવાહટ આખિરતની મીઠાશ છે, દુનિયાની તકલીફો આખિરતની રાહત છે. અને અઝીઝો, હોઈ શકે કે આપણા ગુનાના કારણે આવ્યું હોય, હોઈ શકે ખુદાવંદ આલમ આપણને પોતાના કરીબ કરવા માંગતું હોય, અને હોઈ શકે કે ખુદા આપણા દરજ્જા બુલંદ કરવા માંગતું હોય. અલ્લાહ દરજ્જો બુલંદ કરવા માટે કોઈ મુસીબત મોકલે તો આપણા માટે સારું છે કે ખરાબ? દાખલા તરીકે, એક રાત મને એવો તાવ આવ્યો કે મને બરદાસ્ત નહોતું થતું, એમ આહ નીકળી જતી હતી, પણ 60 વર્ષના ગુના ખુદાએ માફ કરી દીધા. એક રાતના બુખારમાં 60 વર્ષના ગુનામાં, બતાવ મને
खुशनसीबी कहवाय कि नहीं? कदाच मारथी कोई प्रॉब्लम थई गयो, कोई कोई गुना मारथी थई गयो, माफ थई गयो तो पण सारू छे. कदाच हुं આમ થોડું તકબ્બુરમાં એવી આવી ગઈ હતી અને અલ્લાને ઓછું યાદ કરતી હતી, એવી મુસીબત આવી કે હું અલ્લાહ જ અલ્લાહ કરવા લાગી, અલ્લાહથી કરીબ થઈ ગઈ. મારી મારા દિલમાં જે તૌહીદની મારફત હતી એના પર પડદા પડી ગયા હતા, એના પર ખાસ લાગી ગઈ હતી, એના પર રેત લાગી ગઈ હતી, ધૂળ લાગી ગઈ હતી, એક મુસીબત એને ખંખેરી દીધી. સારું કહેવાય કે ખરાબ કહેવાય? સારું કહેવાય. તો મુસીબત રહેમત છે, હું નથી કહેતી. સાતમા ઇમામ મુસે કાઝીમ અલ ઇસ્લામ ફરમાવે છે, મોમિનનું ઈમાન ત્યાં સુધી કામિલ નથી જ્યાં સુધી મુસીબતને રહેમત અને નેમતોને આજમાઈશ ન સમજે. તો મુસીબતથી ગભરાવાની જરૂર નથી, આપણા પાસે 14 છે. અને અગર અઝીઝાની ગ્રામી મસ્લહત ના હોય, મોટા ભાગે એવું નથી થતું કે ફાતેમા ઝહરાથી ઇસ્તેગાસા કર્યું હોય ને કામ ના થાય. તમારું કામ ના થાય ને તો તમારે જોવાનું કે મેં સરસરી પુકાર્યું છે કે દિલની ગહેરાઈથી, તમે પોતે જવાબ મળી જશે. યકીનની સાથે દિલની ગહેરાઈથી પુકારો. અને અઝીઝા નિગ્રામી, જ્યારે તમે ચાહો કે અલ્લાહ સાથે મુનાજાત કરવી છે, અલ્લાહ સાથે રાઝની વાતો કરવી છે, બે ચાર જણાને મારા રાઝ બતાવીને મને શું ફાયદો થશે બતાવો? અને ગરીબીને અગર મેં જાહેર કરી મારી તો ગરીબી લો ચુંબકની જેમ મારા પાસે આવશે. અને હું મારી મુસીબતોને જાહેર કરીને મારી ઇજ્જત ઓછી કરી રહી છું, ફાયદો કઈ નથી થતો એરા ઘેરાને કહીને. એવા લોકો પાસે માંગવાની, એટલે જ્યારે ખરેખર મુશ્કેલી હોય તો કહી શકાય, જો નથી કહી શકાતું, ઇસ્લામે હરામ જ કીધું, જો નહીં પગ દુખે છે તો શું કોઈને કહેવાનું? માથું દુખવા આવ્યું તો બેચાર જણને વાતો કરવાની કે મને આમ છે તેમ છે? આપણી બીમારી આખા આંબાચોકમાં બધાને ખબર હોય, હે આખા ભાવનગરને ખબર હોય કે મને આ પ્રોબ્લેમ છે. અરે અઝીઝો, બીમારી રહેમત છે. ચોથા ઇમામ શું કહેતા હતા? ખુદા તારો શુક્ર છે, નાની નાની બીમારીઓ મોટા મોટા ગુનાના બોજને ઉતારીને ફેંકી દે છે. દુઆ કબૂલ ના થાય તો મોલા શું કહેતા હતા? શું કહેતા હતા કોઈને યાદ છે? મોલા કહેતા હતા, ખુદા તારો શુક્ર છે, તે મને એ ના આપ્યું જે મેં માંગ્યું, પણ તે મને એ આપ્યું કે જે, હા તો હું તમને એ વસ્તુ બતાવવા માંગતી હતી કે અગર મને અલ્લાહ સાથે રાઝની વાત કરવી છે, અલ્લાહ સાથે મને ભેદની વાતો કરવી છે, હા હું મારા દિલમાં અલ્લાહની બહુ મોહબ્બત હોય તો હું કોને પહેલા કહીશ? સૌથી પહેલા અલ્લાહને કહીશ. અઝીઝા ને ગ્રામી, બીબી શું કરતા હતા? અઝીઝો, બીબી પોતાના શોહરને પણ જખમ નહોતા બતાવ્યા તો કોને કહેતા હતા? અલ્લાહને ફરિયાદ કરતા હતા. અઝીઝા ને ગ્રામી, અગર મને અલ્લાહ સાથે રાસો નિયાઝની વાત કરવી હોય, ભેદની વાતો કરવી હોય, મોહબ્બતની વાતો કરવી હોય તો મારે દુઆ યસ્તસીર કરવી જોઈએ. દુઆ યસ્તસીર એવી બહેતરીન દુઆ છે અઝીઝાને ગ્રામી, પણ એ દુઆ મને ક્યાં મળશે? મજમુઆમાં. મજમુઆમાં મળશે તો મજમુઆમાં અરબી છે અને એ પણ ઓલું ગુજરાતી વાળું. હા, આપણી પાસે તરજુમો કઈ કિતાબમાં છે? તરજુમો અરબી તરજુમો એવું કોઈ કિતાબ છે તમારી પાસે? હા, આમાલે મુક્તસરમાં તરજુમો છે યસ્તસીરનો, માશાઅલ્લાહ. અને અરબી નથી? હા, કુરાન અરબી ના હોય પણ એમ અરબી હોય. હા, તો માશાઅલ્લાહ તમે પડો છો એમ ને. જો તમે યસ્તસીર પડતા હો તો તમને ખબર હશે કે મારફતના સર ચશ્મા છે અંદર. ઇન્સાન પોતાનું આજુબાજુ ભૂલી જાય કે આપણે એટલું આપણને અલ્લાહની એમ થાય કે હા બસ ખુદા જ છે કે જે આપણા બધા પ્રોબ્લેમનો હલ કરી શકે છે. ઇન્શાલ્લાહ આજે તમને જે કિતાબ મળશે અઝીઝાની ગ્રામી, એ તો એકચ્યુઅલમાં તો સબે જુમ્માને જુમેરાતને જુમ્માની છે. આ કિતાબ તમારા હાથમાં હોય ને તો તમને અરબી અને નીચે ગુજરાતી દુઆઈ કુમેલ હોય, દુઆઈ નુદબા હોય, કે બધી નમાઝો હોય, કે જે પણ અલ્હમ્દુલિલ્લાહ અલ્હમ્દુલિલ્લાહ કોશિશ એવી કરેલી છે આ કિતાબ, જેને ભેગી કરી છે ખુદાની તૌફીકાતમાં ખૂબ વધારો કરે અઝીઝાની ગ્રામી, અને જેને જેને કીધું છે કે બધાને આપજો, એની તૌફીકાતમાં પણ ખુદા વધારો કરે, ખુદાના મરહુમોને બક્ષી દે. અઝીઝાની ગ્રામી, આપણે કોઈ નેકી કરીએ ને છુપાવીએ ને તો 70 ગણી હોય, એટલે ખબર નથી કોના તરફથી છે. પણ આજે જે આ કિતાબ મળશે ફક્ત એ લોકો લેશે કે જેના પાસે કિતાબ ન હોય, બીજા એ લોકો અને ઘર દીઠ લેવાની છે, એક ઘરમાં એક. પછી તમને જોતી હોય તો તમે સંપર્ક કરજો, મને લાગે છે અંદર નંબર લખેલો હશે, એ લોકોથી સંપર્ક કરજો તો ઇન્શાલ્લાહ તમને મળી જશે. હા, આગળ હશે ક્યાંક પણ તમે જોઈ લેજો, બરાબર છે? હા,
तो अजीजा ने ग्रामी दुआ यस्तसीर पढ़ो अने घना लोग एवं बिचारा बीजी हो तो अठवाडिया में एक बार पढ़ो महीना में एक बार पढ़ो शबे जुम्मा एम कई कई केव टाइम काढ़ो बेनपणी साथ 15 मिनिट बात कराई तो आ दुआ तो 7 मिनिट में पड़ी जाए अच्छा अगर हूँ बेनपणी साथ 15 मिनिट बात करू और जो हूँ रेकॉर्डिंग करूँ और हूँ सांभू कितनी काम की बात हे साचू बोलो है अपने शरम आ जाए घनी वक्त तो यही बात हो चाहे हूँ कुछ गीबत नहीं कोई पर तोहमत नहीं कई गुना नहीं बस मुबाह बात हो तो भी आप खोट में छे केटली मिनिट में आप कई एवं कर सकता था कि आप नानी जिंदगी में अपनी आखिरत सामान तैयार कर सकता था अजीजा ने ग्रामी खुदा अपने तौफीक आपे अपने अपनी नेचर बहु याद रखी छे जारे के इंसानी फरज में आए थे कि पोता नेकी ने शु समझे पर दिगार मारी नेकी पण गुनाह छे तो मारी नेकी पण बुराई छे तो बुराई बुराई के ना तो नेकी बुराई केवी रीते छे आ तो अजब बात करी दीदी नेकी बुराई केवी रीते होई सके नेकी केवी रीते बुराई होय આપણે તો અલ્લાહને કહીએ છીએ ખુદા મારી નેકી પણ બુરાઈ છે તો બુરાઈ બુરાઈ કેમ ના હોય અને દુઆના જુમલા છે કોઈ આપણા મોતાના નથી તો નેકી બુરાઈ કેવી રીતે હોઈ શકે તો એ કોઈ બી એક નેકી લો એમાં ખુલુસ કેટલું છે ક્યાં ને ક્યાં આપણે ભટકી જઈએ છીએ સીઝાની ગ્રામી હમણાં એક જણ એક જગ્યાએ જવાનું થયું તો એક જણને કહેતું હતું કે એમ તબારક છે તો આપણે આમની આશ કરીએ તો આપણા ફેમિલીનું સારું લાગે ને બધું સારું લગાડવા આપણે બહુ કરીએ ખુદાને નહીં હો તો ક્યાં નેકી નેકી રહી બતાવો હું નમાઝ પડું છું તો અલ્લાહ મારી નમાઝને કબૂલ કરે સાચે એટલો અફસોસ થાય કે આપણે કેવી નમાઝ પડીએ છીએ કેટલા દિલથી કેટલા અવલ વખત મુસાલા પર આવી જાય પણ તો જેવું નમાઝ શરૂ કરે એટલે કંટ્રોલ કરવું પડશે મને લા હૌલ વલા કુવત ઇલ્લા બિલ્લાહ અઝીમ પડવું પડશે તાકે હું પાછી ફરી શકું તો અઝીઝાની ગ્રામી એક તો મને મારી નેકીમાં કઈ દમ નથી બસ એ તો અલ્લાહ ઇન્શાલ્લાહ અલ્લાહ બહુ મહેરબાન છે એટલે કબૂલ કરશે ફાતિમા ઝહરાના સદકામાં પણ અઝીઝાની ગ્રામી મારે મારી નેકીને વધારે સમજવાની નથી એક તો પણ મને નેકી બધી યાદ હોય એ કોઈને બી પૂછે તમે હજ પડ્યા અગર એ પડ્યા હશે ને તો એને યાદ હશે આજે કોઈની ગીબત કરી બોલો કોઈની ગીબત નથી કરી ને આજે કોઈનું દિલ નથી દુખાયું કોઈને ગુસ્સો નથી કર્યો અઝીઝાની ગ્રામીણ પરવરદિગાર આલમ આપણને આપણી નેકી યાદ રાખવા નથી કે તમે આપણે આપણા ગુનાને યાદ રાખવા આપણે તોબા કરી શકીએ નેકીને યાદ રાખશું તો શું થશે મેં કોઈ પણ અહેસાન કરું હું યાદ રાખીને બેસી છું તો હું શું કરીશ જતલાવીશ જેનાથી બાતિલ થઈ જશે નેકી યાદ રાખીશ તો બોસી પછી મને તકબૂર આવશે આપણી તો 51 રકાત નમાઝ રોજ થાય હું તો હર વર્ષે હજ પડવા જઉં મારે 2 વખત જ્યારે થાય જ અસ્તગફિરુલ્લાહ આ શુક્રની મંજિલ છે તકબ્બુની મંજિલ નથી એને યાદ રાખવાની જરૂર નથી કે કેટલી આ જારત પડ્યા એ જારતોમાં બી કેટલી બે પરદગી કરી હશે ને કેટલી ગીબતો કરી હશે ને કેટલાના દિલ દુખાયા હશે તો બધું એટલે આપણી નેકી પણ શું હોય છે બુરાઈ તકબ્બુર ના આવી જાય એ ધ્યાન રાખો ને તો શેતાન કામયાબ થઈ જશે અગર હું કુરાન પઢું છું અને મારા જ અવાજના ઉતાર ચડાવમાં હું ખોવાઈ જઉં છું યાસ્મીન તારા જેવું કુરાન કોઈ નથી પડતું શું થયું ખોમેની સાહેબ કહે છે કે અગર કાર્ય કુરાન પડીને પોતાના ઉતાર ચડાવવામાં ખોવાઈ જાય તો શેતાનનું કામ તમામ થઈ ગયું કામયાબ થઈ ગયું શેતાન આ બધી વસ્તુનું ધ્યાન રાખવાનું છે જીસુ આપણે સૈયદાના માનવા વાળા છીએ ખુદા આપણને એક તોફીક અતા કરે બીબીના નામ થકી અઝીઝાની ગ્રામી બહુ જલ્દી તોબા કબૂલ થઈ જશે હું તમને કિસ્સો કહું છું મને સારું પણ નથી લાગતું કે પહેલા હું એનું નામ કહું પણ અઝીઝાની ગ્રામી હું તમને કહી દઉં છું કેમ કે જ્યારે માણસ કિસ્સો કહેવા બેસે તો નામ તો કહેશે એક છોકરો છે જવાન છે ગુસ્સો એટલો છે અઝીઝાની ગ્રામી આ ગુસ્સો છે ને આફત છે ઇબાદતોની બી અત્યારે મને ટાઈમ નથી તમને વધારે કે અઝીઝાની ગ્રામી ગુસ્સો જે છે ને એ મિફતા છે અલ ગઝબો મિફતાહુન કુલ્લે શર બધા શરની બધી બુરાઈઓની ચાવી શું છે ગુસ્સો છે જેવી આપણે જૂઠને માટે નથી કહેતા કે બધી બુરાઈઓ એક કમરામાં બંધ હોય તો ચાવી એવી તો આના માટે પણ છે અલ ગઝબો મિફતાહુન કુલ્લે શર હવે અઝીઝો ગુસ્સો તો જાનવરને બી આવે ને ઇન્સાનને પણ આપણે કંટ્રોલ કરવાની સલાહિયત મળી છે હવે આ માણસ આ જવાન
ન તરબિયત બરાબર થઈ હશે, દોસ્તો એવા મળ્યા, બધું ખબર નહીં એની સાથે શું જે બી થયું એનું નામ રજા હતું. ઇમામ રજાના નામ પરથી મા બાપે નામ રાખ્યું. પણ તમે જુઓ એટલો એને ગુસ્સો આવતો કે ક્યારેક ક્યારેક એ પોતાની માને મારવા લાગતો, ક્યારેક ક્યારેક પોતાના બાપને ભીબી નાખતો. આખર મા બાપ કંટાળી ગયા અને એને ઘરમાંથી કાઢી મૂક્યો. ઈરાનમાં રહેતો તો અઝીઝાની ગ્રામ્ય માણસ એને ફ્લેટ ખરીદ ફ્લેટ ભાડે લઈ લીધો. ગાડી પોતે ચલાવતો હતો તો ગાડી એની પાસે હતી એટલે શું સવારે નીકળે બે ચાર પાંચ ભાડા કરે એટલે બધો ખર્ચો નીકળી જાય. પછી રાત પડે એટલે શું કરે, ઓર આઝાદી મળી. પેલા તો મા બાપ બોલવા વાળા હતા, હવે તો મા બાપ ઘરમાંથી કાઢી મૂક્યા, ફ્લેટમાં રહે છે. હવે દોસ્તો આવે છે, કયા કયા ગુના કરી રહ્યા છે લોકો, શરાબ પીવે છે. ને શરાબ તો તમને ખબર છે ને, શરાબ પેટમાં જાય તો પછી ઇન્સાન ક્યાંયનું બી ના રહે. કેમ શરાબને નજીસ પણ કીધું અને હરામ પણ કીધું, એક કતરો પણ પીવાની હરામ કરી દીધું. આજે એ લોકો બી કબૂલ કરે છે, જે અઝીઝાની ગામી ફોરેન કન્ટ્રી વાળા જ પણ, કે શરાબ પીને એક્સિડન્ટ, અગર શરાબ ના પીવામાં આવે તો એક્સિડન્ટ ના થાય, પાગલખાના બંધ થઈ જાય, કેદખાના બંધ થઈ જાય, આટલા ઓછા થઈ જાય, બધું એ લોકો આંકડા આપે છે. એક્સિડન્ટ ના થાય એના માટે સલાહ પણ આપે છે, ઓછું પીવો. આપણા ઇસ્લામીને જળથી કાપી નાખ્યું. શરાબ જોઈએ જ ના કોઈ ઇન્સાનની જિંદગીમાં. આખા આખા ખાનદાન બરબાદ થઈ જાય છે, ઝીણાકારી બધું થાય છે હવે શરાબ પીતો તો. અલ્લાહ બધા દોસ્તો આવે એની સાથે બધું, પછી તો બધું થઈ શકે. હવે જે જે કર્યું અલ્લાહ બહેતર જાણે છે. પણ અઝીઝાની ગ્રામી એ માણસ આખું વરસ આવી રીતે કર્યું, એના દોસ્તો આવતા રહ્યા ને અયાશી કરતા રાખ્યા કે રાત જાગે ને મજા કરે બધા શરાબ પીવે. પહેલી મહોરમની રાત આવી, દોસ્ત ના આવ્યા. એના જે બે ચાર પાંચ દોસ્તો હશે કોઈ આવ્યું નહીં. હવે ના આવ્યા તો એને પણ કંઈક કેર ના કરી અને એને જેવી તો રાત ગુજારી તે ગુજારી હતી. પણ પછી ગમ્યું ના એને એકલા એકલા, એને બીજા દિવસે જ્યારે દોસ્ત ના આવ્યા તો ફોન કર્યો. એકે કે રજા, અમે કેવા બી ગુનેગાર છે પણ અમે મહોરમનો લિહાઝ કરીએ છીએ, અમે મહોરમમાં શરાબ નથી પીતા, અમે લિહાઝ કરીએ છીએ ઇમામ હુસેનના નામનો. હવે બે ચાર દિવસ થયા અને એને તો બહુ કંટાળો આવી ગયો, તો એકલા એકલા એને એ લુત છે મજા નહોતી આવતી, આદત પડી ગઈ હતી દોસ્તોની. એક દિવસે પોતાની ગાડી લઈને જતો હોય છે, એક સ્ત્રી અઝીઝાની ગ્રામે ગાડી રોકે છે, ક્યાં જવું છે, બેસાડે છે, ક્યાં જવું છે, ઇમામવાળાનું સરનામું બતાવે છે. મહોરમ હોય તો માણસે ક્યાં જવું હોય, ઇમામવાળાનું સરનામું આપે છે અને એ ટર્ન કરી નાખે છે. ઓલી જવાન સ્ત્રી પૂછે છે કે ભાઈ આ બાજુ નહીં આ બાજુ, કે હું તો તને મારા ઘરે લઈ જઉં છું. ઓલી તો કાંપતા લાગી, એ કીધું તું મહોરમનો તો લિહાઝ કરો, એમ મહોરમ છે, ઇમામ હુસેનનો તો લિહાઝ કર, હું સૈયદ જાદી છું એ તો લિહાઝ કર, કે મને મહોરમથી કોઈ કોઈ સરોકાર નથી, મહોરમ શું છે એ જ મને ખબર નથી. હવે ઓલી કહે છે પણ સૈયદાના વાસ્તા, તને સૈયદાનો વાસ્તો, તું સૈયદાના નામનો લિહાઝ કર. એની કનીશ છું, જેવું બીબીનું નામ સાંભળ્યું ને એટલે એના દિલમાં ખબર નહીં શું થયું, એ ટર્ન લે છે, પૂછે છે ક્યાં જવું છે. ઇમામવાડામાં એને પાસે ઇમામવાડા પાસે ઉતારી દે છે. એ ઓરત ઉતરતા ઉતરતા કહે છે કે હું તારા માટે દુઆ કરીશ કે તે મારી જદ્દાનો લિહાઝ, મારી જદ્દાના નામનો લિહાઝ રાખ્યો છે. હવે ખબર નહીં દિલમાં શું થાય છે, એમ આટલા વખતે એની મા બાપ પાસે ગયો, નીકાળી દીધો તો નીકાળી દો, મા બાપ ના હોય તો બી શું ફરક પડે છે. આવા માણસોને કઈ ના ફરક પડે કે મા બાપ નારાજ છે, જેના મા બાપ નારાજ છે એનો ખુદા એનાથી નારાજ છે. જોવું છે કે મારો ખુદા મારાથી ખુશ છે કે નહીં. જો મા બાપ ખુશ છે એવું નહીં જિંદગીમાં, મા બાપ જ્યારે આ દુનિયામાં ના રહે, ખુદા આપણને એવી તોફીક આપે કે હર હર અમલમાં આપણે આપણા મા બાપની સાથે સાથે નિયત કરીએ, એમને હધિયા આપતા રહીએ, એમની વાજબાતને અદા કરીએ. અઝીઝાની ગ્રામી એ પોતાના ઘરે આવે છે, માના ઘરે, મા બાપના ઘરે. દરવાજો ખોલે છે ને તો અટકેલો જ હોય છે અને અંદર કોઈ હોતું નથી. એ હોલમાં બેસે છે, બાજુમાં રિમોટ પડ્યું હોય છે, રિમોટ ખોલે છે. હવે મહોરમ મહિનો છે, ઈરાન છે, સામે જન્નતુલ બકી દેખાય છે અને બીબીના મસાહેબ કોઈ આલિમ પડતા હતા. એને એને થાય છે ફાતેમા ઝહરા પર, એમ મારી સહજાદી પર આટલા મુસીબત, આમ રસૂલની દીકરી પર આવી મુસીબતો. કુદસ મજલિસ સાંભળે કરે તો ઇન્સાનને થાય કે આ આટલા જુલ્મ પછી, આટલી મુસીબતો પછી દીન બચ્યો છે. શરિયત કોઈ મામૂલી વસ્તુ નથી, બહુ કિંમતી છે. એના માટે
अजीजों शू नथी मुसीबतों बर्दाश्त करी એટલી વારમાં તો સીન બદલાઈ ગયો અને ઇમામ હુસૈન અલ ઇસ્લામનો રોઝો દેખાવા લાગ્યો અને મૌલાના એમનું પડતા હતા અઝીઝા નિગરામી હોય છે ને જનાબે સૈયદાના મસાહેબ સાથે સાથે ઇમામ હુસૈન પણ પડતા હોય છે અઝીઝો એટલી વારમાં એની મમ્મી આવે છે એ ઉભો થાય છે એ દીકરો કે જે માને મારતો હતો માના એતરામાં ઉભો થાય છે માના પગે પડી જાય છે એની માં જયારે એની આવી હાલત જોવે છે એને ચૂમે છે ને કે છે બેટા રઝા તું તો કઈક બદલાયેલો લાગે છે કે માં તમે ક્યાં ગયા હતા મેં મજલિસમાં ગઈ હતી મને પણ મસ્જિદમાં જવું છે મને પણ મજલિસમાં જવું છે એની માં એને લઈને પછી મજલિસો તો તમને ખબર છે ને એક પછી ચાલુ જ હોય એની માં એને મજલિસમાં લઈ જાય છે જયારે મજલિસમાં જાય છે મજલિસ ખતમ થાય છે તો હર મજલિસમાં લગભગ એવું હોય છે અમુક અમુક દેશોમાં તમે આફ્રિકા જાઓ કે તમે અઝીઝા નિગરામી અહીંયા આ બાજુ ઈરાનમાં જુઓ એ લોકો ચાય બધાને બાંટતા હોય હર મજલિસ પછી ચાયની ઓલી હોય તો ચાય બતાય છે ને મિયાસ બતાય છે તો જે વોલેન્ટિયર્સ હોય છે ને એને જઈને પૂછે છે હું મદદ કરું તમને કે જે ભાઈ આ મજલિસ બધાની છે એવું નથી કે આ જ લોકો ખિદમત કરશે જેને ખિદમત કરી બધાને રજા છે તમને ખિદમત તમે કરી શકો 40 દિવસ ઇમામનું 40મું આવ્યું ત્યાં સુધી સળંગ એણે ખિદમત કરી મજલિસમાં જાય અને ખિદમત કરે કોની અઝાદારોની તોબા તો ચાલુ જ હતી એની અઝીઝા નિગરામી એને સમજમાં આવી ગયું હતું કે જિંદગી કોને કહેવાય આખિરત કેવી રીતે બને અને એવું થયું કે એક ટૂર ઓપરેટર આવીને કહે છે કે રઝા તને ખિદમત કરવી બહુ ગમે છે ને અઝાદારોની હું એક વ્યક્તિને લઈ જવાનો હતો મારા ટૂરમાં પણ બીમાર થઈ ગયા છે તને આવું છે કરબલા એની આંખોમાં આંસુ આવી જાય છે કે શું ઇમામ હુસૈન મારાથી ખુશ થઈ ગયા છે મને કરબલા જવાનું નસીબ થશે એવી કોઈ ઇન્કમ નથી એવું કઈ કઈ ખાસ એની પાસે છે નહીં એક પણ પૈસો એને ખર્ચ ના કરવો પડ્યો ખાવાનું પીવાનું ટિકિટ બધું ટૂર ઓપરેટરે ઉપાડ્યું અને ત્યાં પણ એને ખૂબ ખિદમત કરી ઇમામ હુસૈનના રોઝામાં આજે તપાસના રોઝામાં તોબા કરતો રહ્યો પછી આવી જાય છે પાછો હજી તો 17 મહિનામાં 40માં પછી આ ટૂર ગઈ હતી રબીલ અવ્વલ રબીલ આખર જમાદિલ અવ્વલ જમાદિલ આખર ને રજબ જેવો માહે રજબ આવે છે એટલે ટૂર ઓપરેટર આવીને કે છે રઝા મદીના આવું છે એ નીચે બેસીને રોવા લાગે છે શું મારી બીબી પણ મારાથી રાજી થઈ ગઈ અઝીઝા નિગરામી એ મદીના જાય છે મક્કા જાય છે બધી જારતો કરે છે અને જ્યારે વતન આવે છે હજી થોડો વખત નહોતો ગુજર્યો કે એક બહુ માલદાર તરીન વ્યક્તિ એના મમ્મી પપ્પા પાસે આવે છે એના બાપને કહે છે કે હું ચાહું છું મારી દીકરીની શાદી તમારા દીકરા સાથે કરું એવી મારો દીકરો બહુ અયાસીમાં જિંદગી ગુજારી છે ને એની આદતો સારી નથી ખબર નહીં તમારી દીકરીને સાચવે કે ના સાચવે હમણાં બદલ્યો છે કદાચ પાછો ફરી જાય તો હું જિમ્મેદારી નથી લેતો મારા દીકરાની કે છે એ તો હું નિપટી લઈશ રઝા પાસે જાય છે રઝા મારી દીકરીની શાદી તારા સાથે કરવા માંગુ છું પણ એક વાયદો કર કે હવે આ દરથી કોઈ દિવસ પાછો પલટીશ નહીં આ દરને નહીં છોડે તું ઝહરાના દરને નહીં છોડે અઝીઝો હવે એ કઈ પણ દે છે એના ડેડીને કે તમે અને તમારા વાઇફ ને તમારા દીકરાને મારી દીકરીને જોવા મારા ઘરે આવજો ત્યાંની ઈરાનની રસમ છે છોકરી ચાય લઈને આવે છે રઝાને જોવે છે રોવા લાગે છે કેમ આગલા દિવસે સાહેબે મિંબર કહે છે કે બીબી ઝહરા ખ્વાબમાં આવીને એ છોકરીને કહીને ગયા ગયા હતા કે જો કાલે એક છોકરો તને જોવા આવશે એને મારા નામની લાજ રાખી છે તને ના નહીં પાડશે અઝીઝા ને ગ્રામી રિશ્તો તો થઈ ગયો તમે મને બતાવો કે અગર બીબી ઝહરાનો નામની ખાલી લાજ રાખી લે કોઈ એહતરામ કરે નામે ઝહરાનો કેટલું અચર છે અઝીઝો જનાબે હું ને જયારે ઇમામ હુસૈને કીધું તું હું તારી માં તારા માતમમાં બેસે હું પલટીને શું જવાબ આપ્યો હતો અગર તમારા સિવાય બીજું કોઈ કેત ને તો હું પણ આ જવાબ આપ્યા મૌલા તમારી માનું નામ હું વગર વસુએ વગર દુરુદ સલામ નથી લઈ શકતો માના નામની લાજ રાખી હતી હું અઝીઝો સુનસીબ થયું
तौबा सच्ची तौबा नसीब थई गई आ धरती कोई खाली नथी जतो अजीजा निगरामी अल्हम्दुलिल्लाह फातिमा जहरा तिचारे अजीजो तमे पोते विचारो जनाबे आदम रोता था तरके अवला माफ नथी थयुं पण 75,000 वास्तो आप्यो तो तौबा कबूल थई गई आ एज फातिमा जहरा ना दर पर आपणे बैठा छीए जेटला गुना भले थया एक वार कहीदुं बीबी बस तमारी चादर ना छेड़ो में पकड़ो छे बीबी अमारी तोबा थई जाए बीबी अमारा गुना बख्शाई जाए बीबी अमारा वालिदैन ना गुना बख्शाई जाए अमारी औलाद बख्शाई जाए हाँ अजीजा ने गिरामी जनाबे हूल कदमों में पड़ेला छे आकाश तुम्हारी खता माफ थई सके छे फातिमा जहरा ना फरजंद कहे छे हूँ पर तारी खता ने माफ करी मारा खुदाए पर माफ करी अने जारे हूँ घोड़ा थी जमीन पर आवे छे हूँ तैन अलिसान पोताना मेहमान ना लाश पर सरकोशे छे हजी जीव नथी निकळ्यो हजी हूँ बाकी छे अजीजो हूँ ना माथा ने वक्त ना इमाम जहरा ना लाल पोताना जानू पर ले छे अने एक वक्त अजीजा ने गिरामी इमाम हुसैन सलाम पोतानी मां ना रुमाल निकाले छे हूँ कहीश मौला जख्मी तो बहु थया था तमारा असाबो तमारा अंसारो तमारा भाईओ तमारा भत्री छे पण रुमाल जहरा हूरने नसीब थयो अजब नथी इमाम कहे एने मारा मां ना नाम नी लाश राखी छे हाजीस अने ग्रामी इमाम हुसैन अलैहि सलाम ना कदमों पर पड़ीने अगर हूँ कही दे अगर हूँ के आकाश तुम्हारी खता माफ थई सके छे तो इमाम हुसैन कहे छे कि मैं पर तने माफ करी मारा खुदाए पण अजीजो शू मारो तमने सवाल छे शू बीबी जहरा ना नाम पर जे फर्ज बिछाव्यू छे शू जमाना ना इमाम नथी आव्या आव्या छे आपणो अकीदो छे अजीजो कदमों में लिपटी निकळी दे हो बने जहरा शू अमारी खता माफ थई सके छे न जाने कितना गुना थई गया छे अगर हमारी जिंदगी ना हर दिवस एक ज गुना करो तो 365 दिवस ना 365 गुना थई जाए आका न जाने अमे तमने कितनी बार होराव्या आका सुखता माफ थई सके छे अच्छा भी नथी जे जवाब इमाम हुसैन अलैहि सलाम ने आप्यो ए ज जवाब फातिमा जहरा नो आखरी फरजंद आपे अजीजो रुमाल जहरा तो नसीब थई गयो पर हूर नी आंखो बंद छे जज़ाकअल्लाह जे आवाज़ो बुलंद थई रही छे दिल थी दुआ करू छू खुदा आवाज़ो पर रहमतनो नुज़ूल फरमावे अने खुदा तमने कोई गम न रोड़ावे अजीजो आखरी मजलिस समझीने रोई लो क्या कोने खबर छे पछी तोबा नसीब थाय के नसीब न थाय अजीजो हूँ तो हमणा एम ज जोई रही छू काले मजलिस मां हता आजे हॉस्पिटल मां पहुंची गया बोलवानु ही ना मळ्युं अने घरे पण आवी गया अने ऐलान थई गयुं કે બસ એની જનાજાની આટલો ટાઈમ છે મૈયત આટલા વાગે ઉપડશે હમણાં ને જોયું 9 વાગે મીટિંગ રાખી હતી રાતે અને અજીજા ને ગ્રામી મેસેજ માર્યું કે 9 વાગે એનો જનાજો ઉપડવાનો છે મેં કીધું બસ અલ્લાહ થી મુલાકાત થઈ ગઈ અજીજા ને ગ્રામી કોઈને નથી ખબર ખુદા આપણને જહરાની અદાદારી કરવા જિંદગી આપે પણ આખરી સમજીને મતલી સાંભળી લો બસ ચંદ અલ્ફાઝ અજીજો હુરની આંખો બંધ છે ત્યારે આંખો ખોલે છે તો પોતાના શફીક ઇમામ ને જોઈને પૂછે છે મોલા શું તમે મારાથી રાજી થઈ ગયા હું તમારી ખુશકિસ્મતી કાશ મારો આખરી વક્ત હોય હું પણ મારા જમાના ના ઇમામ ના ચહેરા અનવર ને જોઈને એટલું પૂછી લો મોલા રાજી તો છે ઇમામ હુસૈન કહે છે હું પણ તારાથી રાજી છું મારો ખુદા પણ રાજી છે હું તમે શું જોઈ રહ્યા છો હવે હું પોતાના વક્તના ઇમામ ને કહે છે મોલા મોલા અર્શથી લઈને ફર્શ સુધી નૂર છે મને કોઈ માત મારા પર મહેરબાની કરી કેમ ના કરે જીસો જેના ઇમામ એનાથી રાજી હો મને એના ઇમામ એના પાસે હાજર હો મને કોઈ મોત કેમ મહેરબાની ના કરે પછી અજબ જુમલો કહે છે હો અહી જમાના ના ઇમામ ઇમામ હુસૈન તમારા નાના મને લેવા માટે આવી ગયા છે તમારા બાબા આવી ગયા છે અને તમારા ભાઈ હસન આવ્યા છે અને પછી અજબ જુમલો કહે છે હું ગુસેલે જન્નત તરફ પ્રવાસ કરી જાય છે એ જુમલો કયો હતો હું કહે છે આકા તમારી માં સાથે માં જહરા આવી ગયા
ala lanatullah ala lukamiz zalimin inna lillahi wa inna ilayhi raji'un. Haathon ne baland kari tum. Allahumma salli ala fatimata wa abiha saathon mali tum liha wa baniha wa sayyi mustawdae fiha bi adadi ma hata bihi ilma. Allahumma salli ala fatimata wa abiha wa baliha wa baniha wa sayyi mustawdae بِعَدَدِ مَا أَحَاطَ بِهِ. اللَّهُمَّ صَلِّ عَلَى فَاطِمَةَ وَأَبِيهَا وَبَالِهَا وَبَنِيهَا وَسِيِّ مُسْتَعْدَيْ فِيهَا بِعَدَدِ مَا أَحَاطَ بِهِ. परवरदिगार परवरदिगार तड़पता दिल साथे रहता सोनी साथे संगाते फातिमा जहरा पछी सौथी मोटी दुआए छे खुदा यूसुफ जहराना जहराना लाल जहूर मां जल्दी फरमा आसानी फरमा अमे तारी पासे फरियाद करिए छे मारा नबी ना न होवानी इमाम ना गायब होवानी दुश्मनों नी कसरत दोस्तों नी किल्लत नी फितनाओ ના ઉરુજ પર હોવાની ફરિયાદ ખુદા તને કરી છે. તને ઝહરાના હક નો વાસો ઇમામ ના ઝુહુર માં આસાની કરી દે. પરવરદિગાર ઇમામ નો ઇસ જમાનો અમને જોવાનો અને નામી ખિદમત અમારી નસલો સાથે અમને કરવાની તૌફીક અતા ફરમા. જે મરહુમો ઇમામ ઇસ જમાના ને યાદ કરતા કરતા દુનિયાથી ચાલ્યા ગયા છે ખુદા, જ્યારે ઇમામ આવે એમને રજત નો જમાનો અને ઇમામ ની ખિદમત નસીબ કરશે. પરવરદિગાર પરવરદિગાર એટલું કરી દે. અમે ફાતિમા ઝહરાની કનીઝો છીએ પરવરદિગા. અમે તો કહીએ છીએ બીબી અમારી સહજાદી છે. એક વાર બીબી પણ કહી દે કે તું મારી કનીઝ છે. એક વાર બીબી પણ કહી દે કે હું તારાથી રાજી છું ખુદા. અમને ફાતિમા ઝહરા અમારા જમાના નહીં માં અમે અમારાથી રાજી ને ખુશનુદ કરીને અમારા પર એહસાન ફરમા. જેટલી ભીમભાઈ દીકરી દીકરા છે ખુદા, એમના સહેરાના ફૂલ ખીલવી દે, એમના નસીબો ને બુલંદ ફરમા. પરવરદિગાર અમને અમારી ઔલાદ ની સાથે નેકી કરવાની તૌફીક અતા ફરમા. અમારી ઔલાદ ને અમારાથી સફકત કરવા વાળી બના. પરવરદિગાર ચાકરી ના વક્તી લઈને કબ્ર ની પહેલી રાત ફિશારે કબ મુનકર નકીર ના સવાલો જવાબ આલમે બરસત નો તુલાની જમાનો હશ્ર નશ્ર પુલિસ સિરાત મિઝાન હર જગ્યાએ તારા ફર્જ થી કામ લે છે, અદલ થી કામ લે છે. અમારી મજલિસ અમારા તરફથી અને બાની મજલિસ ની તરફથી કબૂલ ફરમા. હાજરી ના મજલિસ અને બાની મજલિસ ની તમામ બીમારીઓની પરવરદિગાર તું શિફા અતા ફરમા. કોરોના વાયરસ ની બીમારીને નિસ્તો નાબૂદ કરી દે. 14 માસમી ની જારત હજુ ઉમરા ને શામ ની જારત થી અમને સર્વોને જલ્દી જલ્દ જલ્દી જલ અને વારંવાર ઉસરફ ફરમા. રબ્બના તકબ્બલ મિન્ના ઇન્નક અંત સમીઉલ અલીમ. સુબહાન રબ્બિક રબ્બિલ ઇઝ્ઝત અમ્મા યસિફૂન વસલામ અલલ મુરસલીન વલહમદુલિલ્લાહ રબ્બિલ આલમીન બરહમતિક યા અરહમર રાહિમીન.